સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું એક જેવા જ થેપલા ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે નવા મિક્સ વેજ થેપલા એકદમ ટેસ્ટી એવા લાગશે। આમાં મોણની પણ જરૂર નહીં પડે। તમે બાળકોને લંચ બોક્સમાં કે સફરમાં પણ લઈ જઈ શકો છો। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો પહેલાં લોટ બાંધવા માટે એક બાઉલમાં 2 કપ ઘઉંનો લોટ। આ રેસિપીથી તમે લગભગ 12 જેટલા થેપલા બનાવી શકશો। એમાં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરી દઈશું, સાથે 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન અજમો, તો આ રીતે મસળી થોડો ઉમેરી દેવાનો, 1 ટીસ્પૂન વરિયાળી, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને સાથે 1 કપ ખમણેલી કોબી, તો એકદમ ઝીણી ખમણી લેવાની, અને 1 કપ ખમણેલું ગાજર। અને મોણની જગ્યાએ જો તમારે મોણ ઉમેરવું હોય તો બટેટું નહીં ઉમેરવાનું, અને બટેટું ઉમેરવું હોય તો મોણ નહીં ઉમેરવાનું। તો અહીંયા એક મોટું બટેટું બાફેલું આપણે આ રીતે ખમણી લઈશું। તો જો તમારે થોડું તો પણ તેલ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો। આ રીતે બાફેલું બટેટું એક ઉમેરશો એટલે થેપલા તમારે એકદમ સોફ્ટ થશે। 1 કપ મેથીના પાન તો ધોઈ અને એને મેં અલગ કર્યા છે, અને પછી આ રીતે થોડા આપણે એને કટ કરીશું, એકદમ ઝીણા ઝીણા નહીં કટ કરીએ। અને સાથે આપણે અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા। ખટાશ માટે જો તમારે 1-2 ચમચી જેટલું દહીં ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ હું થેપલામાં ઓછું દહીં ઉમેરું છું એટલા માટે મેં નથી ઉમેર્યું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, અને હવે અડધો કપ જેટલું પાણી લઈ થોડું આ રીતે પાણી છાંટી અને રોટલીના લોટથી થોડો કઠણ લોટ રહે એવો લોટ બાંધીશું। તો ગાજર અને કોબીમાંથી પાણી નીકળે એટલા માટે થોડો લોટને તમારે કઠણ રાખવાનો। તો લોટ મેં બાંધી લીધો છે। 1 ટીસ્પૂન જેટલું તેલ આ રીતે ઉપરથી ઉમેરીએ અને એકદમ સારી રીતે લોટને મસળી લઈશું। લોટ સારી રીતે આ રીતે મસળાઈ જાય એટલે એક સરખા એમાંથી 10થી 12 કે નાના મોટા કેટલા તમારે થેપલા બનાવવા છે એ રીતે તમારે એના લુવા બનાવી લેવાના। તો આ રીતે લુવા બનાવી લઈશું। એક લુવો લઈ લઈશું અને સૂકો લોટ લગાવી અને આપણે એને વણી લઈશું। તો બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, મીડિયમ થીક એવું પરાઠું વણી લેવાનું। તો આ રીતે જરૂર લાગે તો વધારે સૂકો લોટ છાંટી અને વણી લેવાનું। તો આ રીતે મેં મીડિયમ, બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં એવું થેપલું હંમેશા હોય એટલે એવું વણ્યું છે। અને હવે રોટલીનો તવો મેં ગરમ કરી લીધો છે। ઉપરની સાઈડ પહેલાં આપણે તવા પર નાખીશું, મીડિયમ ફ્લેમ પર 30 સેકન્ડ જેવું થવા દઈશું। બીજી સાઈડ ફેરવી મીડિયમ ફ્લેમ પર 1 મિનિટથી થોડું ઓછું થવા દઈશું, અને ઉપરની સાઈડ આ રીતે તેલ કે ઘી છાંટીશું, અને આ રીતે આવું થોડી ડિઝાઇન આવી જાય એટલે સાઈડ ચેન્જ કરી પાછું બીજી સાઈડ પણ આપણે તેલ આ રીતે છાંટીશું, અને 30 સેકન્ડ જેવું થાય એટલે પાછી આપણે એની સાઈડ ચેન્જ કરી હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ હાઈ કરી અને બે સાઈડથી થોડી સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે થેપલાને આ રીતે પ્રેસ કરી શેકી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન થેપલાની આવી ગઈ છે। થેપલું આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે। તો આ રીતે એકદમ પોચું એવું સોફ્ટ અને શાકભાજીના લીધે થઈને ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે। તમે એકલા ચા સાથે પણ આ થેપલા ખાઈ શકો છો। એ જ રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પહેલાં કાચું પાકું બે સાઈડથી શેકી લઈશું, અને પછી ઉપરથી ઘી કે તેલ આ રીતે છાંટી બધા થેપલાને વણી અને શેકતા જઈશું। હેલ્ધી એવા ટેસ્ટી આ મિક્સ વેજીટેબલ થેપલા, બાળકો જો લંચ બોક્સમાં રોટલી ખાઈને કંટાળ્યા હોય તો થેપલા કોઈ પણ શાક સાથે પણ તમે સર્વ કરી શકો છો। સફરમાં પણ આ થેપલા તમે એક દિવસ માટે ખાઈ શકો છો। જો આવા મિક્સ વેજીટેબલ થેપલા તમે ટ્રાય ન કર્યા હોય તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો। તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।